પિક્સોલર્નિંગ એક ઓનલાઈન એજ્યુકેશનલ સ્ટાર્ટઅપ કંપની જે ગુજરાતની અંદર લર્નિંગ પ્લેટફોર્મ પૂરું પાડે છે, જેની અંદર ગુજરાતની અંદર લેવાતી ગવર્મેન્ટ કોમ્પિટિટિવ એક્ઝામ્સ જેવી કે જીપીએસસી હોય, ક્લાસ 1 2 3 લેવલ હોય, બિન સચિવાલય ક્લાર્ક, તલાટી એક્ઝામ જેવી કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ્સની પ્રિપેરેશન માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. પિક્સોલર્નિંગ એપ્લિકેશનની અંદર અલગ અલગ કોર્સીસ તમને ત્યાં મળશે, જે અલગ અલગ કોર્સીસ એક્સપર્ટ ફેકલ્ટીઝના વિડીયો લેક્ચર્સ, એમના મટીરિયલ્સ અને ઓનલાઈન ટેસ્ટના આધારે બનાવવામાં આવેલા છે. એને દરેક કોર્સની અંદર તમને ટોપિક બેઝ એમાં વિડીયો લેક્ચર્સ, નોટ્સ અને ઓનલાઈન ટેસ્ટ અવેલેબલ હશે. ઓનલાઈન ટેસ્ટની અંદર એક પર્સનલાઇઝ પ્રિપરેશન ફેસિલિટી તમને જોવા મળશે. એ સિવાય સ્કૂલ સ્ટુડન્ટ્સ માટે અને 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને આની અંદર ઓનલાઈન મોક ટેસ્ટ સિરીઝ અને અલગ અલગ કોર્સીસ જે અવેલેબલ છે. એ સાથે જો ફક્ત ગવર્મેન્ટ એક્ઝામ પ્રિપરેશનની વાત કરવા જઈએ તો એની અંદર તમને ડેઈલી કરંટ અફેર જે છે, જેમાં ડેઈલી ન્યૂઝ અપડેટ્સ, ડેઈલી જોબ ઇન્ફોર્મેશન સાથે ડેઈલી કરંટ અફેરના ઓનલાઈન ટેસ્ટ તમને ત્યાં આપવા મળશે. એ સિવાય એક ડિસ્કશન ફોરમ અવેલેબલ છે, જે ડિસ્કશન ફોરમની અંદર સ્ટુડન્ટ જે છે એ કોઈ પણ પોતાના ટોપિક્સ અથવા ડાઉટ્સ હોય એને ક્વેશ્ચનને પોસ્ટ કરી અને અમારી ટીમ એનો રિપ્લાય આપતી હોય છે. આ રીતે એમનો ડાઉટ સોલ્વિંગ પણ તે જગ્યાએ થઈ જતું હોય છે. અમે એક ઓલ સોલ્યુશન પ્રોવાઈડ કરતી એક એપ્લિકેશન એટલે કે પિક્સોલર્નિંગ, જેની અંદર કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી એ કરી શકાય છે. અને મેઇન વાત કે ગુજરાતની અંદર હાલ ગુજરાતી લેંગ્વેજની અંદર, ગુજરાતી કન્ટેન્ટની અંદર એમ કે આ બધા જ કોર્સીસ અવેલેબલ છે. એ સાથે ઇંગ્લિશ મીડિયમ માટે અને ગુજરાતી મીડિયમમાં 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એક મોક ટેસ્ટ સિરીઝ અવેલેબલ છે, જેની અંદર ટોપિક બેઝ ચેપ્ટર વાઇઝ બધા જ એમસીક્યુ અવેલેબલ છે. હવે વાત કરીએ પિક્સોલર્નિંગ એપ્લિકેશન વિશે, તો પિક્સોલર્નિંગ એપ્લિકેશનની અંદર પર્સનલાઇઝ ટેસ્ટ પ્રિપરેશન ફેસિલિટી અવેલેબલ છે, જેની અંદર એક ઓલ ઇન્ડિયા રેન્ક જે આપવામાં આવતો હોય છે, એ ઓલ ઇન્ડિયા રેન્કના આધારે એક લીડર બોર્ડ ઉપર સ્ટુડન્ટ જે છે પોતાનું પરફોર્મન્સ ચેક કરી શકે છે. અને સાથે એની જે ક્વેરીઝ હોય છે, ડાઉટ્સ હોય છે, એ પણ એ પૂછી અને પોતાની ક્વેરીઝ અને ડાઉટને સોલ્વ કરી શકે છે. એ સિવાય એને બધા જ ઓનલાઈન પ્રકારના કોર્સીસ જે મળી શકે છે, જે ઓનલાઈન કોર્સીસનો ઉપયોગ એ પોતાની એપ્લિકેશનના યુઝ થી, મતલબ કોઈ પણ પોતાના મોબાઈલથી એમ કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટાઈમે કરી શકે છે. અને અનલિમિટેડ ટાઈમ સુધી વિડીયો લેક્ચર્સ અને આખા કોર્સીસ જે છે એ એને પ્રોવાઈડ થતા હોય છે. આ રીતે એમ કે ઓલ ફૂલ સોલ્યુશન જે છે એ એપ્લિકેશન અંદર પ્રોવાઈડ કરવામાં આવેલું છે, જેમાં હાઈ ક્વોલિટેબલ સિક્યોર વિડીયો લેક્ચર્સ અવેલેબલ છે અને એક પીડીએફ સિક્યોર નોટ્સ અવેલેબલ છે અને ઓનલાઈન ટેસ્ટ અવેલેબલ છે. આ રીતે ફૂલ ઓનલાઈન સોલ્યુશન જે પ્રોવાઈડ કરવામાં આવે છે એપ્લિકેશનની અંદર. હવે મિત્રો વાત કરીએ કે પિક્સોલર્નિંગ એપ્લિકેશનને કેવી રીતે તમે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી શકો છો. તમે ગૂગલ પ્લે સ્ટોર પર જઈ PIGSO પિક્સો સર્ચ કરશો તમે, એટલે પિક્સોલર્નિંગ એપ્લિકેશનનું નામ છે. એ સર્ચ કરવાથી તમને ટોપની અંદર પિક્સોલર્નિંગ એપ્લિકેશન મળી જશે, જેનું G કરીને એક સિમ્બોલ છે, જ્યાં તમે ક્લિક કરી અને એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી શકો છો. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટે કોઈ પણ ચાર્જિસ નથી. એ સિવાય ઘણી બધી ફેસિલિટી ફ્રીમાં અવેલેબલ છે, જેમ કે તમને ડેઈલી ન્યૂઝ અપડેટ, કરંટ અફેર, જોબ્સ અને કેટલાક કમ્પ્યુટર બેઝ પ્રોફેશનલ કોર્સીસ છે એ પણ કેટલાક ફ્રીમાં અવેલેબલ છે. તો આ રીતે તમે ફ્રીમાં જે ઘણું બધું એજ્યુકેશન જે તમને મળી શકે છે એપ્લિકેશનની અંદર, તો આ રીતે તમે અમારી એપ્લિકેશન જે પિક્સોલર્નિંગ એને ઇન્સ્ટોલ કરી શકો છો. થેન્ક યુ.